કેમ છો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં ને? હું ઇનામેન દુલા, ધોરણ પેલું. આજે આપણે બાદબાકી શીખશું, પણ બે રકમવાળી. આની પહેલા આપણે એક રકમવાળી તો શીખી ગયા. મેં તમને ત્યારે સમજાવ્યું, ખબર છે કે મોટી રકમ હોય એમાંથી નાની રકમ ને બાદ કરો એટલે એને કહેવામાં આવે છે બાદબાકી. તો હવે આપણે બે રકમવાળી બાદબાકી શીખી છે, બરાબર? તો બધાનું ધ્યાન અહીં હોવું જોઈએ કે ધારો કે એક છે તો એક નો આ એક. હવે આ ચાર છે, ચાર માંથી કેટલા બાદ કરવાના છે? તો કે બે. તો કે એક બે ત્રણ ને ચાર. તો ચાર માંથી બે ને બાદ કરવા, એક ગયો ને બે ગયો, તો કેટલા વધ્યા? તો કે બે. તો કે ચૌદ માંથી બે બાદ કરો તો કેટલા વધશે? તો કે બાર. આ એક છે એને તો એક મૂકી દેવાનો તમારે, બરાબર? પછી આ કેટલા સંખ્યા છે? તો કે પાંચ. તો કે પાંચ માંથી બે ને બાદ કરશો તો કેટલા વધશે? ત્રણ. તો કે તેર. પંદર માંથી બે ને બાદ કરો તો કેટલા વધ્યા? તો કે તેર વધ્યા. કેટલા વધ્યા? તેર વધ્યા. હવે છે અગિયાર. અગિયાર માંથી એક ને બાદ કરો તો એક નો તો એક આવી ગયો. એક માંથી એક જાય તો શું આવે? તો કે ઝીરો. તો અગિયાર માંથી એક ને બાદ કરશો તો કેટલા આવશે? દસ. હવે છે સત્તર. સત્તર માંથી પાંચ કરો તો આપણે સત્તર લીધા ન કરે, બરાબર? તો આપણે શું કરવાના? એક છે ને એને અહીંયા મૂકી દેવાનું. હવે અહીં સાત છે. સાત માંથી પાંચ ને બાદ કરવાના, તો આપણે સાત ડિવાઈડ કરે એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. એમાંથી પાંચ બાદ કરો, એક ગયા બે ગયા ત્રણ ગયા ચાર ગયા ને પાંચ ગયા, તો પાછળ કેટલા વધ્યા? બે. તો સત્તર માંથી પાંચ ને બાદ કરીએ તો કેટલા વધે? બાર. હવે છે એ જ રીત ના એક નો એક, અને છ માંથી બે ને બાદ કરશો તો કેટલા વધશે? તો કે ચાર. તો ચોગડે ચાર. તો સોળ માંથી બે ને બાદ કરો તો ચાર વધે. હવે છે એવી રીતના સત્તર. તો સત્તર માં એક નો એક. સાત માંથી ત્રણ ને બાદ કરો તો સાત છે, એમાંથી આપણે ત્રણ ને બાદ કરશું તો કેટલા વધશે? ચાર. તો ટોટલ કેટલા એવા? ચૌદ. ઈ જ રીતના અઢાર છે. તો અઢાર માંથી આઠ એક નો એક, આઠ માંથી બે ને બાદ કરવાના છે. કેટલા? બે ને બાદ. તો આપણે મેઢાય કરી શકાય, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. તો આપણે બે વાત કરવા, એક ગયો બે ગયો, તો પાછળ કેટલા વધ્યા? તો એક બે ત્રણ ચાર પાંચ અને છ. તો છ વડે છ. તો અઢાર માંથી બે ને બાદ કરો તો કેટલા વધશે? તો કે સોળ. મળે છે પંદર. તો એક નો એક, પાંચ માંથી ચાર ને બાદ કરો તો ચાર, પાંચ માંથી ચાર ને બાદ કરશો તો કેટલા વધશે? એક. હવે છે નવ. મારી પાસે નવ ચોકલેટ હોય અને તમે નવે નવ ચોકલેટ ખાઈ જાવ તો પાછળ શું વધશે? જીરો. શું વધશે? જીરો. હવે એવું છે થયું કે જીરા માંથી ત્રણ ને બાદ કરો તો જીરા ને તો કઈ આવે નહીં, જીરા ને તો જીરો જ લેવા મળવાનું. તો આપણે અહીં શું આવશે? ત્રણ ના ત્રણ. હવે એવી જ રીતના બીજો દાખલો છે કે ચાર માંથી જીરા ને બાદ કરો તો ચાર હોય તો ચાર માંથી જીરો બાદ થાય નહીં, અંક હોય તો જ બાદ થાય, જીરા નું કઈ આવે નહીં. તો ચાર ના ચાર. હવે હવે આવી રીતના પાંચ છે. તમારી પાસે પાંચ ચકલી છે, તમે પાંચે પાંચ ચકલી ને ઉડાડી દેશો તો શું વધશે? જીરો. તો જીરા નો જીરો. આપણે આ બીજા સત્ર ની છે એમાં વારંવાર આવે છે કે બે રકમ માંથી બાદ બાકી છે, તો હંમેશા યાદ રાખવાનું કે મોટી રકમ માંથી નાની રકમ ને બાદ કરો એટલે એને કહેવામાં આવે છે બાદ બાકી. બરાબર? બરાબર સમજાય કે બાળ મિત્રો? થેન્ક યુ.